નમસ્કાર મિત્રો, હું બિપિન વાસાણી ફરી વખત નિહાલ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય ઇંગ્લિશ, જેમાં યુનિટ 2 જેનો બીજો ભાગ સમજવાનો છે, ધ હ્યુમન રોબોટ. તો ચાલો શરૂઆત કરીએ. અહીંયા આપણી સામે એક પેરેગ્રાફ આપેલો છે, જેમ કે મે હેલ્પ યુ સર, ग्रीन द सॉर्ट नेरो आई सेल्समैन इनसाइड द सुपर रॉबर्ट प्लाजा. वेल, प्रेम चोपड़ा रिस्पॉन्डेड, आई विश टू परचेज अ रॉबर्ट. मित्रों, हम आटला में जो अघरा शब्द आए थे जो ही है, ग्रीन. ग्रीन नो अर्थ थे अहीं अट्टहास्य करवो. पछी नो शब्द छे नेरो आई. નેરોઆઈ એટલે થશે ઝીણી આંખો વાળો, એટલે કે ઝીણી આંખો કરવી. પછીનો શબ્દ છે સેલ્સમેન. સેલ્સમેન એટલે સેલ્સમેન જ આપણે અહીંયા રાખીએ છીએ. ઇનસાઇડ. ઇનસાઇડ એટલે અંદરની બાજુએ. હવે આટલાનું ભાષાંતર સમજીએ. સુપર રોબર્ટ પ્લાઝાની અંદર રહેલા ઠીંગણા ઝીણી આંખો વાળા સેલ્સમેને અટ્ટહાસ્ય કરતા કહ્યું, સાહેબ, શું હું તમારી મદદ કરી શકું? રિસ્પોન્ડેડ એટલે કે રિસ્પોન્ડ એટલે જવાબ આપવો, અને પરચેઝ. પરચેઝ એટલે ખરીદવું. હવે આટલાનું ભાષાંતર સમજીએ. સારું. અરે, પ્રેમ ચોપરાએ જવાબ આપતા કહ્યું, હું રોબર્ટ ખરીદવાની ઈચ્છા ધરાવું છું. ફોર હેલ્પ સર કમ્પ્લીટેડ ધ સેલ્સમેન, ધેટ ઇઝ અવર સ્પેશિયાલિટી. વે મેન્યુફેક્ચર એફિશિયન્ટ રોબર્ટ ફોર ઇન્ડસ્ટ્રીઝ, કન્સ્ટ્રક્શન કંપનીઝ, પ્લમ્બિંગ એન્ડ ક્લિનિંગ. કેરટેકર્સ, દે આર ડિઝાઇન ફોર ઓનલી સ્પેશિયલાઇઝ વર્ક. મિત્રો, હવે આટલાના અઘરા શબ્દ જોઈએ. સ્પેશિયાલિટી. સ્પેશિયાલિટી એટલે વિશેષતા. મેન્યુફેક્ચર. મેન્યુફેક્ચર એટલે ઉત્પાદન કરવું. એફિશિયન્ટ. એફિશિયન્ટ એટલે સક્ષમ. ઇન્ડસ્ટ્રી. ઇન્ડસ્ટ્રી એટલે ઉદ્યોગો. કન્સ્ટ્રક્શન. કન્સ્ટ્રક્શન એટલે બાંધકામ. પ્લમ્બિંગ. પ્લમ્બિંગ એટલે નળકામ. કેરટેકર્સ. કેરટેકર્સ એટલે કાળજી રાખનાર. ડિઝાઇન્ડ. અહીંયા ડિઝાઇનનો અર્થ આપણે રચના કરીએ એવું લેશું. હવે આટલાનું ભાષાંતર સમજીએ. સાહેબ, મદદ માટે. સેલ્સમેને પૂર્ણ કર્યું. માત્ર ખાસ કામ માટે જ તેમની રચના કરવામાં આવી છે. અવર બેસ્ટ વન આર ફોર કસ્ટમર લાઈક યુ. ફોર ધી હોપ હી સ્પોક લાઈક અ રેકોર્ડેડ પ્રોગ્રામ. યસ, ધેટ્સ વોટ આઈ વોન્ટ. પ્રેમ ચોપડા સ્પોક ઇન અ બિઝનેસ લાઈક ફેશન. હવે આટલાના અઘરા શબ્દ જોઈએ, જેમ કે કન્ઝ્યુમર. કન્ઝ્યુમરનો અર્થ થશે ગ્રાહક. સ્પોક. સ્પોકનો અર્થ થશે અહીંયા બોલ્યું. રેકોર્ડેડ. રેકોર્ડેડ એટલે અહીંયા આપણે રેકોર્ડ કરેલું લેશું. પ્રોગ્રામ. પ્રોગ્રામ એટલે કાર્યક્રમ. હવે આટલાનું ભાષાંતર સમજીએ. તમારા જેવા ગ્રાહકો અમારા માટે શ્રેષ્ઠ છે. ઘર માટે. રેકોર્ડ કરેલ કાર્યક્રમની જેમ તે બોલ્યો. બિઝનેસ. બિઝનેસનો અર્થ થાય અહીંયા વેપાર લેશો. ફેશન. ફેશનનો અર્થ અહીંયા શૈલી એવો લેશું આપણે. આટલાનું ભાષાંતર જોઈએ. અરે,
हाँ, मारे जे जोइए ते आज छे, प्रेम चोपड़ा धंधा की शैलीमां बोलिया। હવે આ ફકરામાંથી પ્રશ્ન જવાબ તરફ જઈએ છીએ। પહેલો ક્વેશ્ચન છે, વોટ કાઇન્ડ ઓફ રોબોટ્સ આર મેડ બાય સુપર રોબોટ પ્લાઝા? તો મિત્રો, એનો જવાબ અહીંયા આપેલો છે આપણી સામે। એફિશિયન્ટ રોબોટ ફોર ઇન્ડસ્ટ્રીઝ, કન્સ્ટ્રક્શન કંપનીઝ, પ્લમ્બિંગ એન્ડ ક્લિનિંગ એન્ડ કેરટેકર્સ। તો આપણે કેવી રીતે જવાબ લખશું? એફિશિયન્ટ રોબોટ ફોર ઇન્ડસ્ટ્રીઝ, કન્સ્ટ્રક્શન કંપની, પ્લમ્બિંગ એન્ડ ક્લિનિંગ, કેરટેકર્સ, પછી અહીંથી પાછળથી જોડી દેશું આરથી, આર મેડ બાય સુપર પ્લાઝા। બીજો ક્વેશ્ચન છે, ગીવ અ સિમિલર વર્ડ ફોર કસ્ટમર। કસ્ટમર એટલે ગ્રાહક, તો એના માટેનો શબ્દ આપણે લેશું કન્ઝ્યુમર। કન્ઝ્યુમરનો અર્થ પણ ગ્રાહક થાય છે। પ્લીઝ કમ ધીસ વેર, ધ સેલ્સમેન લેડ હિમ થ્રુ અ બ્રાઇટલી લીટ રિચલી કાર્પેટ ગેલરી ઇન્ટુ અ હ્યુઝ ડોમ શેપ વોલ ગ્લોઇંગ વિથ ફ્લોરસમેન્ટ લાઇટ। મિત્રો, આટલાના પેલા જે અઘરા શબ્દ આવે છે તે જોઈ લઈએ। જેમ કે રિચલી, રિચલી એટલે આપણે અહીંયા સમૃદ્ધ લેશું। બીજો શબ્દ છે ડોમ શેપ, ડોમ શેપ એટલે ડોમના આકારનું। પછીનો શબ્દ છે ગ્લોઇંગ, ગ્લો નો અર્થ અહીંયા આપણે ચમકતું લેશું, અને ફ્લોરસન્ટ એટલે આપણે અહીંયા ખૂબ ઉજળું તેવું લેશું। હવે આટલાનું ભાષાંતર સમજીએ। મહેરબાની કરી આ રસ્તે આવો સેલ્સમેન, તમને ચમકદાર લાઇટો, સુંદર રીતે કાર્પેટ પાથરેલી ગેલરી કે જ્યાં લાઇટોથી શણગારેલ ખંડ હતો ત્યાં લઈ ગયો। The right corner appeared to be crowded with robots in metallic silver, electric blue and green. હવે આટલાના અઘરા શબ્દ જોઈએ। જેમ કે appeared, appear નો અર્થ અહીંયા દેખાયું લેશું। પછીનો શબ્દ છે metallic, metallic નો મિત્રો આપણે અહીંયા metallic જ રાખશું। હવે આટલાનું ભાષાંતર સમજીએ। જમણી બાજુ ખૂણામાં મેટાલિક સિલ્વર, ઇલેક્ટ્રિક બ્લુ અને લીલા રંગના રોબોટ દેખાતા હતા। સમ વેર મૂવિંગ અબાઉટ એઝ એ પ્રેક્ટિસિંગ ટુ વોક, વાઇલ સમ સ્ટૂડ સ્ટીલ સ્વિચ આઉટ ઓફ ઓપરેશન। હવે આટલાના અઘરા શબ્દ જોઈએ। જેમ કે પ્રેક્ટિસિંગ, પ્રેક્ટિસિંગ નો અર્થ થશે અહીંયા મહાવરો કરવો, સ્વિચડ આઉટ, સ્વિચડ આઉટ નો અર્થ થશે બંધ હોવો। આટલાનું ભાષાંતર જોઈએ। કેટલાક આજુબાજુ હલનચલન કરતા હતા, જાણે કે ચાલવાની પ્રેક્ટિસ કરતા હોય, જ્યારે બીજા કેટલાક સ્થિર ઊભા હતા। જસ એઝ પ્રેમ ચોપડા સ્ટેપ્ડ ઓન ધ થ્રેશોલ્ડ ઓફ ધી હોલ, વન ઓફ ધી રોબોટ્સ સ્વિફ્ટલી કેમ ફોરવર્ડ। હવે આટલાના અઘરા શબ્દ જોઈએ। પછીનો છે થ્રેશોલ્ડ, થ્રેશોલ્ડ નો અર્થ થશે ઉમરો, સ્વિફ્ટલી, સ્વિફ્ટલી નો અર્થ થશે ધીમેથી, અને ફોરવર્ડ, ફોરવર્ડ નો અર્થ થશે આગળ આવવું। તો આટલાનું ભાષાંતર જોઈએ। જેઓ પ્રેમ ચોપડાએ ખંડના ઉમરે પગ મૂક્યો કે એક રોબોટ તરત તેમની આગળ આવ્યો। ગુડ ડે સર, વેલકમ ટુ સુપર રોબોટ પ્લાઝા, વી હોપ યોર વિઝિટ હિયર પ્રૂવ વર્થ વાઇલ, ધ સિલ્વર રોબોટ સેડ ઇન અ મેટાલિક વોઇસ। હવે આટલાના અઘરા શબ્દ જોઈએ મિત્રો। પ્રૂવ, પ્રૂવ નો અર્થ થાય છે સાબિત કરવું। પછીનો શબ્દ છે વર્થ વાઇલ, વર્થ વાઇલ એટલે ઉપયોગી। હવે આટલાનું ભાષાંતર જોઈએ। રોબર્ટે મેટાલિક અવાજમાં કહ્યું, શુભ દિવસ સાહેબ, અમે સુપર રોબર્ટ પ્લાઝામાં તમારું સ્વાગત કરીએ છીએ, અમને આશા છે કે અહીં તમારી મુલાકાત ઉપયોગી બની રહેશે।
ब्रिलियंट मंबल प्रेम चोपड़ा समवॉट बेविल्टर। तो हवे आटला ना अघरा शब्द जोईए, जेम के मंबल, मंबल नो अर्थ थशे अहींया बबड़वू, पछी नो शब्द छे बेविल्टर जेनो अर्थ थाय छे मूंझावू। तो हवे आटला नु भाषांतर जोईए, प्रेम चोपड़ा कईक मूंझाता मने बबड़िया, अति सुंदर। हवे प्रश्न जवाब तरफ जाइए। क्वेश्चन छे, व्हाट डू यू कॉल द एंट्रेंस ऑफ द हॉल। અહીંયા યુ થી પ્રશ્ન પૂછેલો છે એટલે જવાબમાં આપણે વી થી શરૂઆત કરશું। વી કોલ ધ એન્ટ્રન્સ ઓફ ધ હોલ થ્રેશોલ્ડ। પછીનો છે, વો ગ્રીટેડ પ્રેમ ચોપડા એટ ધ હોલ। તેનો જવાબ આવશે, વન ઓફ ધ રોબર્ટ ગ્રીટેડ પ્રેમ ચોપડા એટ ધ હોલ। વોટ ડીડ પ્રેમ ચોપડા સી ઇન ધ રાઇટ કોર્નર ઓફ ધ હોલ। પ્રેમ ચોપડાએ શું જોયું હતું? તો એનો જવાબ આપણે કંઈક આવી રીતે લખશું। પ્રેમ ચોપડા અહીંયા ડીડથી પ્રશ્ન પૂછેલો છે એટલે સીનું આપણે સો કરશું। પ્રેમ ચોપડા સો રોબર્ટ ઇન મેટાલિક સિલ્વર ઇલેક્ટ્રિક બ્લુ એન્ડ ગ્રીન ઇન ધ રાઇટ કોર્નર ઓફ ધી હોલ। પછીનો ક્વેશ્ચન છે, વોટ વેર ધ રોબર્ટ ડુઈંગ। એનો જવાબ છે, સમ રોબર્ટ્સ વેર મૂવિંગ અબાઉટ એઝ ઇફ પ્રેક્ટિસિંગ ટુ વોક વાઇલ સમ સ્ટૂડ સ્ટીલ સ્વિચ્ડ આઉટ ઓફ ઓપરેશન। જે અહીંયા પહેલું છે એટલું જ આપણે લખવાનું છે, અહીંથી શરૂ કરી અને અહીંયા સુધીનું આપણે લખવાનું છે। વોટ વોઝ પ્રેમ ચોપડાઝ રિએક્શન વેન હી વોઝ ગ્રીટેડ બાય રોબર્ટ। તેના જવાબમાં આવશે, પ્રેમ ચોપડા વોઝ બેવિલ્ડર્ડ when he was greeted by Rob। તો મિત્રો, વધારે માહિતી માટે આપ અમારા WhatsApp નંબર ઉપર મેસેજ કરી શકો છો। આભાર। જય હિન્દ, જય ભારત।